गुड मॉर्निंग विद्यार्थी मित्रों, आज आप धोरण 10 चैप्टर नंबर पहलू क्यू है तो रासायणिक प्रक्रियाओं और समीकरण बराबर एम भाग नंबर बे में जोशू आग तो सौ प्रथम अपने पहला भागनी अंदर पहला लैक्चर में शू जो था कि आ पाठ की शुरुआत क्या थी थी रासायणिक प्रक्रियाओं अपना मन में प्रश्न थो कि रासायणिक प्रक्रियाओं एट्ले शू बराबर अपने आम तो रोजिंदा जीवन की अंदर घनी प्रक्रियाओं जो है कई कई मैं तमने याद करी थी। दाखला तरीके गेट होखंड होने वरसाद आता तो भेज लगता भेजवाड़ा वातावरण में रहता कटाई जाए तो लोखंड कटाव एक नंबर उदाहरण तू पी आप शरीर की अंदर खोराक है पाचन थव पची श्वासोश्वास क्रियाओं द्राक्षन आचमन आ बदीज प्रक्रियाओं से कोनी अंदर आती थी तो कि रासायणिक प्रक्रियाओं अंदर अने ओरड़ा तापमाने उनाड़ा अंदर से दूध से बगड़ी जाऊ शाटे बगड़ी जात कारण के तेरे गर्मी प्रमाण थोड़क वारे एट बराबर। तो आज है सीम्पल सीम्पल आप उदाहरण समझा था ई को ना तो कि रासायणिक प्रक्रियाओं रासायणिक प्रक्रियाओं को कहवा कि कोईपण वस्तु अंदर कोईपण वस्तु अंदर के कोईपण पदार्थनी अंदर रासायणिक फेरफार थाय रासायणिक परिवर्तन जोवा मळे एमनी अंदर एमनी ओळख जेवी होय एना करता चेन्ज थई जाय एमनी अवस्था छे बदलाई जाय। दाखला तरीके छे आ दूध छे ए उनाळानी अंदर फाटी जाय छे खराब थई जाय छे बगड़ी जाय तो एमां शुं जोवा मळ्युं पहेला छे प्रवाही अवस्थानी अंदर हतुं दूध परंतु जे बगड़ी जाए चे, खराब थी जाए फोदा जेवुं थई जाय त्यारे केवुं घन अवस्थानी अंदर जतुं रहे एटला माटे कीधुं एना अंदर वायु शुं थाय घन अवस्था अने प्रवाही अवस्था एटले के अवस्थामां परिवर्तन आव्युं पछी खटास थई जाय खटासवाळुं पहेला दूधनो टेस्ट जेवो होय एवो न रह्यो खाटू पड़ी जाय बराबर पछी थोड़ुं पीळा जेवुं पण पड़ी जाय एटले रंगनी अंदर पण परिवर्तन जोवा मळे छे। तो आवा आवा परिवर्तनों कोनी अंदर जोवा मळे तो के रासायणिक प्रक्रियाओं थाती होय एमनी अंदर जोवा मळे छे। तो हवे आपणे ए रासायणिक प्रक्रियाओं समझी अने एनी त्रण प्रवृत्तिओ समझाता कई कई प्रवृत्ति हती पहली एक आपणे मेग्नेशियमनी पट्टी लीधी थी मेग्नेशियमनी 3-4 सेंटीमीटर जेटली लांबी पट्टी अने एमने हवा एटले के हवानी अंदर रहेलो छे ऑक्सिजन वायु तो ऑक्सिजन की हाजरी में सड़गामा बंसन बर्नर वरे नीचे थी तो शू थू तो ये मेग्नेशियम की पट्टी है सफेद कलर की ज्योत साथ सफेद कलर धुमाड़ा साथ सड़गी उठी थी बराबर ख्याल है याद है आप तो कि यस बीजा नंबर की प्रवृत्ति कई कहती लेड नाइट्रेट वाली कई प्रवृत्ति थी लेड नाइट्रेटन द्रावण तू जो अँ लेड एटले पीबी नाइट्रेट एटले एनओ 3 અને બહારની બાજુ હતું 2 એટલે કે લેડ નાઇટ્રેટના દ્રાવણમાં આપણે પોટેશિયમ આયોડાઇડ ઉમેર્યું તો એમાંથી શું બનતું હતું ગિવ્સ ઓફ આ છે પીબી છે આઈને લઈ જતું હતું PbI2+ આ કે બચ્યો અહીંયા તો કે હા એનો 3 બચ્યો તો કે એનો 3 બરાબર આવી રીતે કંઈક એનું સમીકરણ બનતું હતું। તમે યાદ ન રાખો તો કંઈ નહીં પણ પ્રવૃત્તિ તો યાદ રાખવી જ પડશે લેડ નાઇટ્રેટના દ્રાવણમાં પોટેશિયમ આયોડાઇડ ઉમેર્યું તો શું થયું તો કે એમની અંદર છે કલર ચેન્જીસ આવ્યો આ કયા કલરનું હતું સફેદ કલરનું હતું પછી આ તો કે રંગવિહીન ચેન્જીસ તો કેવો કલર બન્યો તો કે યલો પીળો રંગ તો શું જોવા મળ્યું રંગની અંદર પરિવર્તન दूध में जुं तो अवस्था अंदर परिवर्तन पची हजी आग जीशू एना तापमान अंदर पर परिवर्तन एम वायु है वायु एन उद्भव थे ये तीजा नंबर की प्रवृत्ति जी थी कई तो कि एक कोनिकल फ्लास्क लीधु तू एम थोड़ाक आप सेना दाणा तो कि झींकना दाणा थोड़ाक तड़िए झींकना दाणा ने खा साइड में थी एनी सपाटी बाजू थी शू नाखा कि मंद हाइड्रोक्लोरिक एसिड अथवा तो मन सल्फ्यूरिक एसिड बने में गमे ते एक एसिड एड करवानुं जेवुं झींकना दाणा साथ एसिड छे धीमे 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 भड़वा मांड्युं ए बे छे भड़ी गयुं त्यारे एमांथी छे H2 एटले के हाइड्रोजन नामनो वायु छे एमांथी बहार निकळवा मांड्यो धुमाड़ा स्वरूपे ई कंई देखाय तो नहीं आपणे पण ई धुमाड़ा स्वरूपे छे हाइड्रोजन वायु बहार निकळवा मांड्यो त्यारे शू जोवा मळ्युं तो के त्यारे जे कोनिकल फ्लास्क नी बहारनी सपाटी हती ने ई पण थोड़ी हीट थई गई थी गरम थई गई थी
શા માટે આવું જોવા મળ્યું? કારણ કે એ રાસાયણિક પ્રક્રિયા છે અને એની અંદર એવા કેમિકલ રાસાયણિક ફેરફારો થતા જ રહે છે. પહેલાં એમની અંદર કલર ચેન્જ આમાં થયો આ પ્રક્રિયાની અંદર, અને આ કોનિકલ ફ્લાસ્ક ઝીંકના દાણાવાળી જોઈ એમાં શું, સૌ પ્રથમ તો વાયુનો ઉદ્ભવ થયો અને નેક્સ્ટ એના પછીમાં તાપમાનમાં પણ પરિવર્તન આવ્યું. પહેલાં કોનિકલ ફ્લાસ્કની સપાટી અટતા હતા ત્યારે તે ગરમ હતી નહીં, પરંતુ પછી આ હાઇડ્રોજન વાયુ એમાંથી નીકળો ત્યારે પછી ટચ કરવામાં આવ્યું તો એની સપાટી છે એકદમ ગરમ હતી, બરાબર. તો આ હતી રાસાયણિક પ્રક્રિયાઓની બેઝિક ઇન્ફોર્મેશન કે કોને કહેવાય છે. અને રાસાયણિક, હવે બીજા નંબરનો ટોપિક છે રાસાયણિક સમીકરણો. રાસાયણિક સમીકરણ કોને કહેવા થાય છે? તમે જે તમારી વિજ્ઞાનની અંદરની બુકની અંદર જોઈ લો, તમે આ બધાય છે, જો આવા તમને દેખાય તત્વોવાળા પરમાણુઓવાળા, એને શું કહેવાય? તો કે રાસાયણિક સમીકરણો. હવે આ રાસાયણિક સમીકરણો તો છે, આમ તો જોવા જઈએ તો કેવડા આવ લાગે છે, આમ કેમ મોઢે આવડી જાય? તો એને શીખવા માટેની કંઈક અલગ પ્રકારની રીત હોય છે, અને એ જ રીત છે આજે આપણે ભણવાની છે. એના માટે અલગ 7 સોપાનો આવે, એ 7-7 સોપાનોનો ઉપયોગ કરી ક્યારે કઈ રીતે એક એક સ્ટેપ બાય સ્ટેપ છે આનો ઉપયોગ કરવાનો એ શીખીશું, બરાબર. તો સૌપ્રથમ આપણે અહીંયા જોશું કે કોઈ પણ રાસાયણિક પ્રક્રિયાઓનું વાક્ય સ્વરૂપ વર્ણન ઘણું લાંબુ થઈ જાય છે, તેને સંક્ષિપ્ત સ્વરૂપે પણ લખી શકાય છે, તેથી તેમને શાબ્દિક સ્વરૂપમાં લખવું. કોઈ ક્યાંક બારે પ્રવાસમાં ગયા હોય, ટૂરમાં ગયા હોય અને તમને બધું એ ટુ ઝેડ કે હું વાં ગયો તો મેં આ કપડાં પહેર્યા હતા ને ઓલું બધું કહે, એના કરતાં તમને ખાલી 2-3 લીટીમાં કહી દે કે આમને નામ કર્યું તો ના ગયા હતા, 3 દિવસનો ટૂર હતો એટલું ને એટલું કર્યું હતું, તો ટાઈમ ઓમાં વધારે જોયો. સૌ પ્રથમ પહેલેથી કીધું એમાં વાક્ય સ્વરૂપે વર્ણન કરે એમાં. તો સેમ વે આની જેમ એમ જ છે કે કોઈ પણ આ રાસાયણિક આવું સમીકરણ હશે એને શબ્દની અંદર લખશો, તમે વાક્યમાં લખશો તો બહુ જાજુ લખાશે, પરંતુ તમે એને શાબ્દિક શબ્દ સ્વરૂપે લખશો તો એના કરતાં ટૂંકું, અને હજી એના કરતાં આગળ શું, તો કે શબ્દ કરતાં પણ રાસાયણિક સમીકરણ સંજ્ઞા સ્વરૂપે એ તો એના કરતાં પણ ટૂંકું. તો જોઈએ આપણે કઈ રીતે એનું ખાલી સિમ્પલ ઉદાહરણ મેં તમને આ મેગ્નેશિયમની પટ્ટીવાળું જ રાખેલું છે. જોજો એ આ વાક્ય સ્વરૂપ છે. વાક્ય સ્વરૂપે શું કહેવા માગે છે કે જ્યારે મેગ્નેશિયમની પટ્ટી હવામાં સળગે છે ત્યારે તે મેગ્નેશિયમ ઓક્સાઇડમાં રૂપાંતરિત થાય છે, એવું આપણે સમજાતા. આ વાક્ય સ્વરૂપ થયું, 3 લીટી થઈ અને ઘણું બધું યાદ પણ રાખવું પડે. જ્યારે મેગ્નેશિયમની પટ્ટી હવામાં સળગે છે ત્યારે તે મેગ્નેશિયમ ઓક્સાઇડમાં રૂપાંતરિત થાય છે. એના કરતાં ઇઝી, એના કરતાં સહેલું જોવું હોય તો શાબ્દિક સ્વરૂપ શબ્દ સ્વરૂપે. શાબ્દિક સ્વરૂપમાં શું? મેગ્નેશિયમની પટ્ટી, તો કે મેગ્નેશિયમ લખી દીધું, પ્લસની નિશાની, ઓક્સિજનની હાજરીમાં સળગે છે, હવાની હાજરીમાં સળગે એટલે ત્યાં ઓક્સિજન જ હોય, ઓક્સિજન લખ્યું, ગિવ્સ ઓફ, શું બને છે એમાંથી? મેગ્નેશિયમ ઓક્સિજન બેનું કોમ્બિનેશન થાય અને મેગ્નેશિયમ ઓક્સાઇડ બનાવે છે. તો આ તમને કોના કરતાં સહેલું પડ્યું? તો કે આના કરતાં, યાદ રાખવું સહેલું પડે ને, મેગ્નેશિયમ પ્લસ ઓક્સિજન ગિવ્સ ઓફ બને છે મેગ્નેશિયમ ઓક્સાઇડ, બરાબર. તો કે છે, અને આના માટેના થોડાક રૂલ્સ છે સમજવા પડે. આ ખાલી તમે એમને એમ તો સમજી લીધું, પણ આ એરો શું કામ વચ્ચે મૂક્યો હોય છે, તીરની આ બાજુ શું કહેવાતું હોય છે, તીરની ઓલી બાજુનો ભાગ શું કહેવાતો હોય છે? તો જોઈએ આપણે કે તીરની ડાબી બાજુ પ્રક્રિયકો તેમજ તીરની જમણી બાજુ નિપજ દર્શાવે છે. આ જે તીર છે, તીર એની જે ડાબી બાજુના બે છે એમને કહેવાય પ્રક્રિયકો. શું કહેશું આપણે? પ્રક્રિયકો. ખાસ યાદ રાખજો, તીરની ડાબી બાજુ કઈ થશે? આપણે આવી રીતે ઊભા હોય તો ડાબી બાજુ આ થાય, બરાબર. પરંતુ જ્યારે તમે તમારા બુકમાં કે હું બોર્ડમાં લખું ત્યારે ડાબી બાજુ કઈ થાય? હંમેશા આપણે જે હાથે આ લખતા હોય, કોઈ જમણા હાથે લખતા હોય, કોઈ ડાબે હાથે, તો આ બાજુની વસ્તુ છે એ ડાબી બાજુ થાય, આને કહેવાય પ્રક્રિયકો. અને જે જમણી બાજુ છે એમને કહેવાય નિપજો. રાસાયણિક ફેરફાર અનુભવતા પદાર્થને પ્રક્રિયકો કહેવામાં આવે છે. જે ડાબી બાજુના છે એ બે પ્રક્રિયકો, જમણી બાજુ જે કંઈ મળે છે નિપજ પ્રોડક્ટ મળે છે. હવે શું કહેવામાં આવ્યું છે કે જે પરમાણુઓ પોતે પ્રક્રિયા અનુભવે છે, મેગ્નેશિયમની પટ્ટી હવામાં સળગી, પોતે એવું ફીલ કર્યું, પોતે સળગે છે, પોતે એ શું કર્યું છે, એ પદાર્થ એને અનુભવ્યો છે,
તો એટલા માટે કીધું કે જે અનુભવતા હોય એને કહેવાય પ્રક્રિયકો, અને જે પ્રક્રિયા દરમિયાન ઉત્પન્ન થતા નવા પદાર્થો મળે છે એમને કહેવાય નિપજ. આ નવું મળ્યું આપણી પાસે હતું ને, આપણી પાસે ખાલી મેગ્નેશિયમ નિપટ્ટી અને ઓક્સિજન એટલે કે એ જ બે હતું. જ્યારે હોય જેવું એને સળગાવવામાં આવ્યું તેમાંથી એક નવો પદાર્થ કયો બન્યો, મેગ્નેશિયમ ઓક્સાઇડની રાખ બની, બરાબર. તો એ રાખ બની એને આપણે નિપજ કહેશું. કોઈ નવી પ્રોડક્ટ બને છે એમને નિપજ, અને જે પ્રક્રિયા જે વસ્તુઓ છે પ્રક્રિયા અનુભવે છે તેમને પ્રક્રિયકો કહેવાય છે. ડાબી બાજુ એ પ્રક્રિયકો, જમણી બાજુ હોય નિપજો. ચોથા નંબરનું શું કહે છે કે પ્રક્રિયકોને શાબ્દિક સમીકરણમાં ડાબી બાજુ તેમની વચ્ચે પ્લસ ચિહ્ન દ્વારા લખાય છે. દાખલા તરીકે અહીંયા બે હોય, અહીંયા મેગ્નેશિયમ ને ઓક્સિજન બે વસ્તુ છે, તો આમનામ તો ન લખી શકાય, તો તમને ખબર કેમ પડે. અને ત્યાં પાછું આપણે અલ્પવિરામ પણ ન કરાય, તો એટલા માટે શું કરવું પડે, ત્યાં પ્લસની નિશાની રાખવી પડે. આ તો આપણે એક જ નિપજ મળી છે, જો કદાચને બે નિપજ મળે ને તો ત્યાં પ્લસની નિશાની આવે. જોઈ રહ્યું આપણે લેડ નાઇટ્રેટ છે, પોટેશિયમ આયોડાઇડ છે, એ બે હતા અલગ અલગ દ્રાવણ, તો બંનેની વચ્ચે પ્લસની નિશાની હતી, તો કે યસ. તીરની ઓલી બાજુ જુઓ શું મળ્યું હતું, PbI2 પ્લસની નિશાની, પ્લસ KNO3. શા માટે, કારણ કે ત્યાં બે પ્રોડક્ટ મળી હતી, બે નિપજ મળી હતી. સમજાણું કેવા શું માગે છે, જે ડાબી બાજુ હોય આ તીરની ડાબી બાજુ હોય એમને કહેવાય પ્રક્રિયકો, જમણી બાજુ હોય એમને નિપજો. આ ડાબી બાજુના છે કે જે પ્રક્રિયા અનુભવે છે તેમને કહેવાય છે પ્રક્રિયકો, અને જે વેસ્ટેજ મળે છે, જે કોઈ પ્રોડક્ટ મળે છે, જે ઉત્પન્ન થાય છે નવો પદાર્થ, એમને કહેશું નિપજ. હવે એ કહેવાનું છે કે આ જે તીર છે ને, તીર એ કઈ બાજુ જાય છે, તો આપણે ઓફકોર્સ ખબર પડી જાય કે આ બાજુ જાય. એનો જે મુખનો ભાગ છે, અગ્ર ભાગ, તે નિપજ તરફ દર્શાવે છે, અને એને પાછળનો ટેલનો, એનો પૂંછડીનો ભાગ છે, એ પ્રક્રિયકો તરફ દર્શાવે છે. જો નિપજોને આ જે તીરનો અગ્ર ભાગ નિપજો તરફ હોય છે, અને તે પ્રક્રિયાની શું કરે છે, આગળની વસ્તુ બતાવે છે. આ પ્રક્રિયા આગળ જાય છે, આ નિપજો, ને આ પાછળનો ટેલનો ભાગ છે એ શું છે, એનો પ્રક્રિયકો છે, અને આગળની બાજુ અગ્ર ભાગ છે એના નિપજો દર્શાવે છે. આ સમજાઈ ગયું. એમના પછી જોવાનું છે રાસાયણિક સમીકરણ લખવું. પહેલાં સિમ્પલ આપણે જોયું કે વાક્ય સ્વરૂપમાં લખીએ તો ઘણું લાંબુ થઈ જાય, શાબ્દિક સ્વરૂપમાં લખીએ તો થોડુંક એના કરતાં સહેલું પડે. હવે એના કરતાં પણ સહેલું કરવા માટે આપણે રાસાયણિક સમીકરણ કોના સ્વરૂપે, તો કે સંજ્ઞા સ્વરૂપે લખવું પડશે, બરાબર. તો સંજ્ઞા સ્વરૂપે લખું તો એની પહેલાં પણ થોડુંક કંઈક કહેવા માગે છે. આપણે શું કહે છે, તો કે આપણે શાબ્દિક સમીકરણને વધુ સંક્ષિપ્તમાં એટલે કે ટૂંકમાં લખી શકીએ જો શબ્દોની જગ્યાએ રાસાયણિક સૂત્રોનો ઉપયોગ કરીએ તો. તમને એ સૂત્ર આવડતા હોય તો જ તમે એનો ઉપયોગ કરી શકો. હું એમ કહું કે ભાઈ મેગ્નેશિયમ પ્લસ ઓક્સિજન ગિવ્સ ઓફ બને છે મેગ્નેશિયમ ઓક્સાઇડ, આને તમે રાસાયણિક સમીકરણ સૂત્રોના સ્વરૂપે લખો. તમને ખબર જ નથી કે મેગ્નેશિયમ એટલે શું, એને કેમ લખાય મેડમ, આ ઓક્સિજન એટલે શું, એને કેમ લખાય, તમને ખ્યાલ જ ન હોય એની સંજ્ઞા, એનું સૂત્ર તો તમે લખો કઈ રીતે. એટલા માટે તમને 9મા ધોરણમાં ઓલું કોષ્ટક આવતું, બરાબર, આવર્ત કોષ્ટક, ને એની અંદર એ બધા લખેલા હતા 30 સુધીના જે પરમાણુ ક્રમાંક છે, તો તમારે યાદ જ રાખવાના, બરાબર. એ 30 સુધીના પરમાણુ ક્રમાંક યાદ હશે તો જ તમને ખબર પડશે કે કયા પરમાણુની કઈ સંજ્ઞા છે અને એનો પરમાણુ ક્રમાંક કેટલો છે. હાઇડ્રોજન, હિલિયમ, બરાબર, બેરેલિયમ, લિથિયમ, એ બધા છે, એ વ્યવસ્થિત રીતે પાકા કરવા પડે. તો જોઈએ આપણે અહીંયા મેગ્નેશિયમને શું કહેવાય, Mg પ્લસના પ્લસ, ઓક્સિજનને કહેવાય O2, ગિવ્સ ઓફ મેગ્નેશિયમ ઓક્સાઇડ. આવડી ગયું મને કેમ, કારણ કે મને આ બધાની સંજ્ઞા આવડતી હતી. તો તમારે પણ આવું પ્રક્રિયા જો લખવી હશે જાતે, તો એના માટે આ બધાની સંજ્ઞાઓ સૂત્રો પાકા કરવા પડશે. તો કહે છે શાબ્દિક સ્વરૂપ શું હતું, મેગ્નેશિયમ પ્લસ ઓક્સિજન ગિવ્સ ઓફ બને છે મેગ્નેશિયમ ઓક્સાઇડ. હવે આપણે એને રાસાયણિક સમીકરણ કોના સ્વરૂપે, તો કે સૂત્ર સ્વરૂપે લખવાનું છે. તો મેગ્નેશિયમનું Mg પ્લસના પ્લસ, ઓક્સિજનના O2, ગિવ્સ ઓફ ને મેગ્નેશિયમ ઓક્સાઇડના MgO. સમજાઈ ગયું, તો કેટલું ઈઝી પડ્યું. તમારે કોકને આટલું લખીને આપવું તો આપણે આળસ આવી જાય કે મેગ્નેશિયમની પટ્ટીને હવામાં સળગાવવામાં આવે તો મેગ્નેશિયમ ઓક્સાઇડ બને છે, એ
एना करता एटलू लखीने आपी दियो एमजी प्लस ओ टू गिव्स ऑफ एमजीओ। समझीजे के मेग्नेशियमनो छे ऑक्सिजननी हाजरीमां सळगावामां आवतुं एटले एमजीओ बने, बराबर। आ खाली एक सीम्पल समीकरण हतुं। हवे आपणे जोवानुं छे एना थोड़ाक रूल्स होय ए कि तीरनी बंने बाजू परमाणुनी संख्या समान नथी। जोयुं आ समीकरण छे, अहींया ऊपरनी बाजु लखो एटले तमने वधारे देखाय। जुओ शुं कहे छे कि आ समीकरण छे मेग्नेशियमनी पट्टीवाळुं, एमां बंने बाजु परमाणुनी संख्या समान नथी। कई रीते नथी परमाणुनी संख्या? मेग्नेशियम केटला छे? अहींया एक ज छे। आ बाजु मेग्नेशियम केटला छे? तो के एक ज छे। आ बाजु ऑक्सिजन केटला छे? ऑक्सिजनना परमाणु अहींया बे छे, પણ આ બાજુ છે ઓક્સિજનનો પરમાણુ ખાલી માત્ર એક જ છે, બરાબર। તો શું કરવાનું? એને બેલેન્સ્ડ કરવાનું। અને જે આવું સમીકરણ હશે કે જેમાં પરમાણુની સંખ્યા બે બાજુ ઇક્વલ નહીં હોય, બરાબર નહીં હોય, તેવા સમીકરણને કહેશું અસમતોલિત સમીકરણ। જો તમને થિયરીમાં પણ લખેલું આપેલું છે કે તીરની બંને બાજુ પરમાણુની સંખ્યા સમાન નથી, તેથી આ સમીકરણ અસમતોલિત સમીકરણ કહેવાય। અસમતોલિતનો મતલબ શું? અસમતોલિત એટલે કે એવા કે બંને બાજુ સરખા બેલેન્સ્ડ નથી, બરાબર, સરખા બેલેન્સ નથી। તો હવે આપણે શું કરવું પડશે? એને બેલેન્સ પણ કરવા પડશે ને। તો અસમતોલિત સમીકરણ છે એનું બીજું નામ પણ આ કહી શકાય, માળખાકીય રાસાયણિક સમીકરણ। એટલા માટે એક એક લીટી લખીને સમજાવું છું, કારણ કે હેતુ લક્ષીમાં આ જ આઈએમપી હોય, તમને ગમે ત્યાં આવું પૂછી લે। આ પ્રકારના રાસાયણિક સમીકરણને પ્રક્રિયા માટેનું માળખાકીય રાસાયણિક સમીકરણ પણ કહેવાય। એવું પૂછે કે માળખાકીય રાસાયણિક સમીકરણ એટલે કયું સમીકરણ? નીચે ઓપ્શન આપ્યા હોય અથવા તો ખાલી જગ્યા હોય તો આપણે ખ્યાલ હોવો જોઈએ કે એટલે અસમતોલિત સમીકરણ, કે જે બેલેન્સ થયેલું નથી, બંને બાજુ પરમાણુની સંખ્યા સમાન નથી। તો એ પરમાણુની સંખ્યા સમાન કરવા માટે આપણે શું કરવું પડશે? આગળ જુઓ, સમતોલિત રાસાયણિક સમીકરણ, સમીકરણ કેવું? સમતોલિત કરવાનું છે। તો એના માટે આપણે એમને એમ નહીં કરી શકીએ, દળ સંચયનો નિયમ લાગુ પડશે। દળ સંચયનો નિયમ શા માટે? કારણ કે દળનો મતલબ વજન, બંને બાજુનો પરમાણુ, બરાબર। તો આ છે દળ સંચયનો નિયમ, શું કહેવા માંગે છે? કોઈ પણ રાસાયણિક પ્રક્રિયામાં, આ કોઈ પણ રાસાયણિક પ્રક્રિયામાં દ્રવ્ય એટલે કે આ પરમાણુઓનું દળ છે એ નાશ પણ પામતું નથી અને નવું સર્જન પણ નથી થતું। જોઈએ કોઈ પણ રાસાયણિક પ્રક્રિયામાં દળનું દ્રવ્ય સર્જન છે થતું નથી કે તેનો નાશ પણ થતો નથી। એ દ્રવ્યનું જે દળ હોય છે, એનું વજન હોય, એ ઘટતું પણ નથી, વધતું પણ નથી। દાખલા તરીકે આ છે એમજી, મેગ્નેશિયમ છે આપણે 50 ગ્રામ લીધેલું છે, ઓક્સિજન છે એ પણ 50 ગ્રામ લીધેલું છે। તો બંને બાજુથી 50 + 50 એટલે કેટલું થયું? 100 ગ્રામ થયું, બરાબર। તો આ 100 ગ્રામ જેટલું મળે, કદાચ અહીંયા 100નું 99 મળી શકે। શા માટે? કારણ કે અવળી મોટી પ્રક્રિયા કરી સળગાવવાની, તો 1-2 ગ્રામ જેટલું તો એ એનર્જી વેસ્ટ થઈ જાય ને, એની ઉર્જા, બરાબર। એવું બની શકે 1-2 ગ્રામ ઓછું મળે, પરંતુ તમને અહીંયા 100ની જગ્યાએ 200 જેટલું ગ્રામ મળે નહીં ક્યારેય। શા માટે? કારણ કે દળ સંચયનો નિયમ છે કે જેટલું લીધું છે એટલું જ મળશે, થોડુંક વેસ્ટ થાય પણ એના કરતાં વધારે મળશે નહીં। હવે કહે છે કે નિપજોમાં રહેલા તત્વોના કુલ દળ જેટલું જ કેવની અંદર, તો કે પ્રક્રિયકમાં રહેલા તત્વોનું કુલ દળ હોય છે, જેટલું દળ આમાં બંનેમાં હોય એટલું જ પાછું આમની અંદર, મેં કીધું એમ 50 + 50 એટલે 100 ગ્રામ, બરાબર। ખાસ યાદ રાખવાનું આ થોડાક એના રોલ્સ છે, એ કોઈ પણ રાસાયણિક પ્રક્રિયા શરૂ થતાં પહેલાં અને પૂર્ણ થયા બાદ તેમાં રહેલા દરેક તત્વોના પરમાણુની સંખ્યા સમાન રહે છે। સમાન અત્યારે તો છે નહીં, પરમાણુની સંખ્યા આપણી પાસે સમાન નથી, પણ એને સંતુલિત કરવા માટે આપણે શું કરશું? હવે આગળ એક આખી પદ્ધતિ, એક પ્રક્રિયા સમજશું, અને એ પ્રક્રિયા દ્વારા આપણે બેલેન્સ એટલે કે આ અસમતોલિત જે સમીકરણ છે એને સંતુલિત કરવાની ટ્રાય કરીશું। તેથી જ અસમતોલિત સમીકરણને સંતુલિત કરવું શું બને છે? હવે જરૂરી બને છે, કારણ કે આવું સમીકરણ કરીને આપી દઈએ તો કોઈને સમજાય નહીં, ખ્યાલ પણ ન પડે, એટલા માટે એના માટે એક સ્પેશિયલ એવી પદ્ધતિ કરવામાં આવી છે, અને પદ્ધતિનું નામ છે હીટ એન્ડ ટ્રાયલ। કે રાસાયણિક સમીકરણો છે, આવા રાસાયણિક સમીકરણો અને સંતુલિત કરવા માટેની એક પદ્ધતિ છે, એનું નામ છે હીટ એન્ડ ટ્રાયલ।
बराबर आपणे घणा बधी ट्राई द्वारा एक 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 स्टेप द्वारा एवा कुल सात सोपानो द्वारा आ हीट एंड ट्रायल पद्धति छे एना द्वारा आपणे शुं करीशुं तो के असंतुलित समीकरणोने संतुलित करीशुं। बराबर, तो आजना लेक्चर पूरतो आ आटलुं જ હતું। હવે નેક્સ્ટ લેક્ચરની અંદર આપણે સાત સોપાનો છે એ જોઈશું।